નમસ્કાર, મંતવ્ય ન્યૂઝમાં આપની સાથે હું છું ધર્મી. વાત કરીએ સમાચારની તો કમલમ ખાતે બેઠક યોજાઈ છે. મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. રાજકોટ કમલમ ખાતે ભાજપની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે. તો દુર્ઘટનાના સવાલ પૂછતા નેતાઓ મૌન સેવી રહ્યા છે. મહત્વના સમાચાર હાલ પ્રકાશમાં આવી રહ્યા છે. પત્રકારોના સવાલોથી નેતાઓ ભાગ્યા છે. તો રાજકોટ કમલમ ખાતે બેઠક યોજાઈ છે. રૂપાલા મેયર અને મોકરિયાની જો જવાબ આપવા ન હતા તો પ્રેસ કેમ કરી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુવાહવાહી કરવા પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી. રાજકોટ કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે. દુર્ઘટનાના સવાલ પૂછતા નેતાઓએ મૌન સેવ્યું છે. પત્રકારોના સવાલથી નેતાઓ ભાગ્યા છે. રૂપાલા મેયર અને મોકરિયાએ ચુપ્પી સેવી છે. તો જો જવાબ ન આપવા હતા તો પ્રેસ કોન્ફરન્સ કેમ કરી, તેવો સવાલ હાલ ઉઠી રહ્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ કમલમ ખાતે ભાજપની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, પરંતુ પત્રકારના સવાલથી નેતાઓએ મૌન સેવ્યું છે. દુર્ઘટનાના સવાલ પત્રકારો દ્વારા પૂછતા નેતાઓ રહ્યા છે મૌન. તો પત્રકારોના સવાલથી નેતાઓ ભાગ્યા છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે, જો જવાબ નથી આપવા તો પ્રેસ કોન્ફરન્સ કેમ કરી. રૂપાલા મેયર અને મોકરિયાએ ચુપ્પી સેવી છે. જો જવાબ આપવા જ ન હતા તો પછી પ્રેસ કોન્ફરન્સ કેમ કરી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુવાહવાહી કરવા પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી. જો સવાલના જવાબ નથી આપવા તો પછી પ્રેસ કોન્ફરન્સ કેમ કરી. દુર્ઘટનાના સવાલ પૂછતા નેતાઓએ મૌન સેવ્યું છે. તો પત્રકારોના સવાલોથી નેતાઓ ભાગ્યા છે. રાજકોટ કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ત્યારે રૂપાલા મેયર અને મોકરિયાએ ચુપ્પી સેવી છે. તો જો જવાબ જ ન આપવા હતા તો પછી પ્રેસ કોન્ફરન્સ કરી જ કેમ. મહત્વના સવાલ અહીં ઉઠી રહ્યા છે. રાજકોટ કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે. ભાજપે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ મુદ્દે જ આપણી સાથે સંવાદદાતા ધ્રુવ કુંડેલ લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી ધ્રુવ, રાજકોટ કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ પણ સવાલોના કોઈ જવાબ નથી મળ્યા, શું કહેશો? ચોક્કસથી કમલમ ખાતે પ્રેસ યોજાય છે અને પ્રેસમાં કોઈ પણ પ્રકારનો જવાબ છે તે નથી આપવામાં. સીધા જાતનું દ્રશ્ય દેખાડવામાં આવી કમલમના, જ્યાં હાલ અત્યારે પુરુષોત્તમ રૂપાલા છે, મુકેશ જોશી છે, રાજ્યસભાના સાંસદ રામ તમામ જે મોટા નેતાઓ છે તેઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. અને આ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારો તરફથી જે પૂછાયેલા પ્રશ્નો છે તેનો ઉત્તર ક્યાંક આપવામાં ન આવ્યો. ક્યાંક માત્ર ને માત્ર વાવાઈ કરવા માટે જ આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી હોય એ પ્રકારની જે દ્રશ્યો છે તે ક્યાંક સામે આવ્યા છે. સીધા જ આપણે દ્રશ્ય દેખાડવામાં આવી. હાલ અત્યારે તમામે તમામ નેતાઓ છે તે બંધ બાયણે બેઠા છે, ચા ની મજા માણી રહ્યા છે. હું આપને આ દ્રશ્યો છે તે દેખાડવામાં આવીશ. ખાસ તો આ જે દ્રશ્યો છે તે મુકેશ દોશી અત્યારે દેખાઈ રહ્યા છે, પુરુષોત્તમ રૂપાલા, રામ મોકરિયા છાપુ વાંચી રહ્યા છે. એટલે કે પ્રેસ કોન્ફરન્સ ના અડધી કલાક પહેલા જ ક્યાંક મીડિયાને જાણ થાય છે કે આજ રોજ પ્રેસ કોન્ફરન્સ છે. અને ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સમાં એવી વાત કરવામાં આવે છે કે ભાજપ તરફથી સાદાઈથી ક્યાંક ઉજવણી કરવામાં આવશે. આવી વાત આજે ભાજપના જે પ્રેસ કોન્ફરન્સમાં ક્યાંક મીડિયાને કહેવામાં આવી. ત્યારબાદ મીડિયા સ્વાભાવિક પોતાનો જે પ્રશ્ન છે તે રજૂ કરતું જ હોય છે. અગ્નિકાંડ વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે અગ્નિકાંડમાં જે કોઈ પદાધિકારી છે તેમની સામે કાર્યવાહી થશે કે નહીં, આ સવાલ ત્યાં મીડિયા તરફથી પૂછવામાં આવ્યો. ત્યારે આ તમામે તમામ જે નેતાઓએ મૌન સેવ્યું, એટલે કે ચૂપી સાધી. એટલે કે મોટો સવાલ જનતા પણ પૂછી રહી છે, પદાધિકારીઓ સામે કેમ કાર્યવાહી થતી નથી. માત્ર ને માત્ર આજે જે અધિકારીઓ છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એટલે કે ચોક્કસથી એક ગંભીર બાબત કહેવાય. એક બાજુ જ્યાં લોકો નાગરિકો સવાલ પૂછી રહ્યા છે, કારણ પૂછી રહ્યા છે કે આવા જે અગ્નિકાંડ થાય છે તેનો મુખ્ય દોષી ક્યાંક ને ક્યાંક પદાધિકારી જ છે. ક્યાંક ગાંધીનગર થી ટીઆરપી ગેમ ઝોન માટે ક્યાંક પરવાનગી માટેના એક જે વાત છે તે છૂટી હતી. ત્યારબાદ સમગ્ર જે વાત જે ટીઆરપી ગેમ ઝોન તૈયાર થયું હતું આવી એક સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. આ નેતા કોણ છે? આવા અનેક નેતાઓ છે, ક્યાંક ને ક્યાંક આવા નેતાઓ જ બંધ બાયણે
જે ટીઆરપી ગેમ ઝોન બનાવવા માટે અને આર્થિક લાભ મેળવવા માટે કામગીરી કરી હતી, એટલે એના સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. હવે જનતા જવાબ માંગે છે, મીડિયા પણ ક્યાંક જવાબ પૂછી રહી છે, અને આ જવાબમાં જે નેતાઓ છે તે મૌન સાધી રહ્યા છે. આ મૌન વચ્ચે કહી શકાય કે આજે 28 લોકોના જેના મૃત્યુ થયા છે તેઓ પણ અત્યારે પૂછી રહ્યા છે કે તેમના હત્યા પાછળ કોણ છે. એટલે સીધા ફરી એક વખત આપણે દ્રશ્ય દેખાડવા માંગીએ છીએ. શાંતિથી જે અત્યારે વાત કરી રહ્યા છે અત્યારે મેયર નૈના એગડિયા પણ છે, ડેપ્યુટી મેયર પણ છે, આવા જે અનેક જે કહી શકાય કે જે આગેવાનો ત્યાં ઉપસ્થિત છે, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા પણ છે અને પરસોત્તમ રૂપાલા કે જે લોકસભાના ઉમેદવાર છે તેઓ પાસે પણ જનતા સવાલ પૂછી રહી છે કે તેઓને ન્યાય ક્યારે મળશે. અને આના વચ્ચે હાલ જયારે મીડિયા તેઓને પ્રશ્નોનો ઉત્તર માંગી રહી છે ત્યારે આ નેતાઓ છે તે મૌન સેવી રહ્યા છે. શા કારણે મૌન સેવી રહ્યા છે હજુ સુધી તેનો ખ્યાલ નથી આવ્યો. જે તે સમયે કોણ નેતા હતું, કોના ઓર્ડર થી ટીઆરપી ગેમ ઝોન બનાવવામાં આવ્યું, આ સવાલ મીડિયા હાલ પૂછી રહ્યું છે. અને ખાસ તો કેટલાક અધિકારીઓનું એવું છે કે ઘણી વખત તેઓ ટીઆરપી ગેમ ઝોન તરફ ગયા પણ ત્યારે કોઈ પદાધિકારીઓનો ફોન આવે છે કે ત્યાં નથી જવાનો, શું કામ નથી જવાનું, તે કોઈ ઉત્તર ક્યાંય મળતો નથી. પણ એટલું જ કહેવામાં આવતું કે ત્યાં નથી જવાનું, એટલે અધિકારીઓ છે ત્યાં નહોતા જતા. આવી ક્યાંક બચાવ અધિકારીઓ કરી રહ્યા છે ત્યારે તેના વચ્ચે જયારે નેતાઓને આ સવાલ જયારે પૂછવામાં આવે છે ત્યારે નેતાઓ મૌન સેવી રહ્યા છે. નેતાઓ માત્ર ને માત્ર પોતાની જ વાહવાઈ કરવા માટે પ્રેસ કોન્ફરન્સ ગોઠવે છે. એ કેટલી યોગ્ય વાત, એક મીડિયાના માધ્યમથી લોકો પણ પૂછી રહ્યા છે. મંતવ્ય આ સવાલ છે કે પૂછી જી ત્યારે પત્રકારોના સવાલોથી નેતાઓ ભાગ્યા છે. રાજકોટના કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી જેમાં રૂપાલા મેયર અને મોકરિયા સહિત ચુપ્પી સેવી છે. તો જો જવાબ ન આપવા હતા તો પછી પ્રેસ કોન્ફરન્સ જ કેમ કરવામાં આવી? શું માત્ર વાહવાહી કરવા માટે જ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી? રાજકોટના કમલમ ખાતે ભાજપે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તબક્કાવાર બેઠકો કરી છે, ત્યારે ગૃહમંત્રીની અધ્યક્ષતામાં સાંજે બેઠકો મળશે જેમાં એસઆઈટીની તપાસ સમિતિના સભ્યો હાજર રહેશે. આ મામલે એસઆઈટીના વડા આઈપીએસ સુભાષ ત્રિવેદીએ ગૃહ રાજ્યમંત્રીને મહત્વની વિગતો આપી છે. સવારે 2 કલાક સુધી ચાલેલી બેઠકમાં અનેક ખુલાસાઓ થયા છે. ટીઆરપી ઝોનમાં મેળવેલા વીજ પુરવઠા અંગે ગૃહ રાજ્યમંત્રીને માહિતી આપી જેમાં રાજકોટ ટીઆરપી ઝોનમાં ઔદ્યોગિક એકમ સ્થાપવાના નામે વીજ પુરવઠો મેળવ્યો હોવાની દિશામાં તપાસ થશે તેમજ વીજ પુરવઠા આપવા બાબતે પીજીવીસીએલના અધિકારીઓની પણ ઊંડાણપૂર્વકની તપાસ થશે. સાથે જ આ ઘટનામાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના નિવેદનો લેવા અને જરૂરી મંજૂરી બાબતની પણ બેઠક વિશેષમાં ચર્ચા થઈ હતી. અત્યાર સુધી કરેલી એસઆઈટીએ કરેલી તપાસ અને લીધેલા નિવેદનોના આધારે કરેલી કાર્યવાહીની વિગતો હર્ષ સંઘવીને આપી છે. અગ્નિકાંડ મુદ્દે બેઠકોનો દોર હાલ શરૂ થયો છે ત્યારે એસઆઈટીની તપાસ સમિતિના સભ્યો હાજર રહેશે. મહત્વના સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. અગ્નિકાંડ મુદ્દે બેઠકોનો દોર શરૂ થયો છે. જે બિલકુલ રાજકોટના અગ્નિકાંડ બાદ સરકાર દોરતી થઈ ગઈ છે. એટલું જ નહીં, આજે પણ એસઆઈટીના અધ્યક્ષ અને તેના સભ્યો વચ્ચે એક મંત્રણા ચાલી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસઆઈટીના વડા આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદી સાથે મહત્વની બેઠક કરી હતી. આ બેઠકમાં આઈએએસ અધિકારી બચ્છાનિધિ પાની, ચીફ ફાયર ઓફિસર
ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડાયરેક્ટર તેમજ જે અન્ય બે અધિકારીઓનો સમાવેશ કર્યો છે તે પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ 2માં અંદાજિત 2 કલાકથી વધુ સમય સુધી SIT ના સભ્યોએ જે કામગીરી કરી હતી, જે રિપોર્ટ મેળવ્યા હતા, તેનાથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને વાકેફ કર્યા હતા. આપને ખાસ જણાવી દઈએ કે આ ઘટનાની અંદર સરકાર શું કરવા માગે છે અને સરકારે શું કાર્યવાહી કરી તેની વાત પણ IPS અધિકારી સુભાષ ત્રિવેદીએ મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી. આ કાંડની અંદર આ જે ઝોન હતો એ ઝોનમાં અસંખ્ય પેટ્રોલ અને ડીઝલનો જથ્થો ઉપલબ્ધ કર્યો હતો. જો કે આ જથ્થો કયા પરવાના હેઠળ કર્યો હતો તેનું FSLના રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરથી અગ્નિકાંડ મુદ્દે બેઠકોનો દોર શરૂ થયો છે. જૂનાગઢના સાસણના ભાલશેલમાં ગેરકાયદેસર રિસોર્ટ ચાલે છે, જેની મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે. શિવ વિલા રિસોર્ટમાં ફાયર NOC ના હોવાના આક્ષેપ કરાયો હતો. સાર્વજનિક પ્લોટમાં સ્વિમિંગ પુલ તેમજ ગેમ ઝોનનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જો કે 1 વર્ષ પહેલા સીલ કરવાનો હુકમ પણ કરાયો હતો ત્યારે હુકમનો ભંગ કરતું તંત્ર ફરી એકવાર ઝડપાયું છે. મુખ્યમંત્રી પાસે રજૂઆત માટેનો સમય પણ માંગ્યો હતો. તંત્રએ કાર્યવાહી ન કરતા ફરિયાદીએ હવે મુખ્યમંત્રી પાસે સમય માંગ્યો છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢથી તંત્ર કાર્યવાહી ન કરતા ફરિયાદીએ હવે મુખ્યમંત્રીને ફરિયાદ કરી છે. 1 વર્ષ પહેલા સીલ કરી દેવાનો હુકમનો ભંગ કરતું તંત્ર ઝડપાયું છે ત્યારે જૂનાગઢમાં ગેરકાયદેસર રિસોર્ટની મુખ્યમંત્રીને હવે ફરિયાદ કરવામાં આવી છે. તો સમગ્ર રિસોર્ટને લઈ મુખ્યમંત્રીને કરાઈ છે ફરિયાદ. સાસણના ભાલશેલમાં આવેલું છે ગેરકાયદેસર રિસોર્ટ, ત્યારે આ રિસોર્ટ બાબતે મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે. શિવ વિલા રિસોર્ટમાં ફાયર NOC ન હોવાના આક્ષેપ પણ સામે આવી રહ્યા છે. તો જૂનાગઢમાં ગેરકાયદેસર રીતે ચાલતા રિસોર્ટની મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે. સાર્વજનિક પ્લોટમાં સ્વિમિંગ પુલ તેમજ ગેમ ઝોન છે તેવી માહિતી સામે આવી રહી છે. તો તંત્ર કાર્યવાહી ન કરતા ફરિયાદીએ મુખ્યમંત્રીને હવે ફરિયાદ કરી છે. તો સાર્વજનિક પ્લોટમાં સ્વિમિંગ પુલ છે, ઉપરાંત 1 વર્ષ પહેલા સીલ કરી દેવાના હુકમનો ભંગ કરતું તંત્ર પણ ઝડપાયું છે. તો જૂનાગઢ ખાતે ગેરકાયદેસર રિસોર્ટની બાબતે મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે. તો આ મુદ્દે જ આપણી સાથે અમર બખાઈ જૂનાગઢ થી લાઈવ જોડાઈ ચુક્યા છે. જી અમર, શું છે વધુ વિગત? જી ચોક્કસ, કે જે રીતે એક બાદ એક જે ગેરકાયદેસર બિલ્ડિંગો હોય કે પછી ફાયર સેફ્ટી નો અભાવ હવે દિવસે ને દિવસે સામે આવી રહ્યું છે. રાજકોટની ઘટના બાદ નાગરિકો પણ જાગ્યા છે અને જ્યાં ગેરકાયદેસર બિલ્ડિંગો હોય છે અને જ્યાં NOC ફાયરની નથી હોતી કે BU નથી હોતું, તે લોકો સામેથી આવી અને જે ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો કરે છે પરંતુ તંત્ર નથી સાંભળતું તેવી પણ ફરિયાદો ઉઠવા પામી છે. આવી જે ઘટના બની છે જૂનાગઢ જિલ્લાના જે સાસણનું ભાલશેલ ગામ છે કે ઘણા વર્ષોથી ગેરકાયદેસર રીતે એક શિવ વિલા નામનું રિસોર્ટ ધમધમે છે. આ શિવ વિલા રિસોર્ટની અંદર ગેમ ઝોન પણ આવેલો છે, ત્યાં સ્વિમિંગ પુલ પણ આવેલું છે અને DJ રૂમ પણ રાખવામાં આવ્યું છે. એટલે આ ગેરકાયદેસર છે તેવા આક્ષેપો એક ફરિયાદી દ્વારા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ભાલશેલની અંદર આ શિવ વિલા રિસોર્ટ છે તેને 1 વર્ષ પહેલા ત્યાં નોટિસ આપી અને સીલ કરવાની છે તે સૂચના પણ આપી હતી પરંતુ અધિકારીઓ દ્વારા ત્યાં સીલની પ્રક્રિયા ન કરવામાં આવી તેવા પણ આક્ષેપો હાલ લાગ્યા છે. ખાસ કરીને આ શિવ વિલા રિસોર્ટ છેલ્લાથી ધમધમે છે ને જેને લઈને તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરતા થોડા દિવસ પહેલા જ મુખ્યમંત્રીને પત્ર લખીને જૂનાગઢના એક ફરિયાદી છે ગિરિશભાઈ તેમના દ્વારા છે તે હાલ મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે અને આ ફરિયાદ કરવામાં આવી છે.
બીજી તરફ આ સમગ્ર મામલે વિદ્વાનભાઈ આહુજાની પણ ત્યાં મિલકતો આવેલી છે અને તેની બાજુમાં જ આ રીતનું આખું જે રિસોર્ટ છે તે ખડકી દેવામાં આવ્યું છે. આ રિસોર્ટ ની કોઈ પરવાનગી નથી, તેની પાસે ફાયર એનઓસી નથી, અને ગેમ ઝોન જે રાજકોટમાં ગેમ ઝોન હતો તે જ રીતનો ગેમ ઝોન અને જે ફૂડ કોર્ટ છે તે આ રિસોર્ટમાં બનાવવામાં આવ્યું છે પતરાની શેડમાં, અને તેના વિઝ્યુઅલ પણ સામે આવ્યા છે. મુંબઈ ઘટના બને તો જવાબદાર કોણ તેવા પણ સવાલો છે તે ઉઠી રહ્યા છે. જયારે જુનાગઢના આજે મીંડેડાના જે એસડીએમ છે તેમને પૂછતા તેમને દ્વારા કહેવામાં આવ્યું છે કે તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે, તપાસ અને જે નોટિસ પણ આપવામાં આવી છે બાદમાં કાયદાકીય પ્રક્રિયા છે તે કરવામાં આવશે. હાલ તો તપાસ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ મહત્વનો સવાલ એ છે કે આ તપાસ પૂર્ણ ક્યારે થશે, તપાસનો રિપોર્ટ ક્યારે આવશે અને કઈ રીતની કાર્યવાહી થશે. ફરિયાદી પાસે તમામ પુરાવાઓ છે. ગત વર્ષે જે કલેક્ટર દ્વારા 2023 ની સાલમાં કલેક્ટર દ્વારા આ જે રિસોર્ટ છે શિવ વિલા તેને સીલ કરી દેવા માટેની પણ સૂચના આપી હતી, પરંતુ તે સૂચનાનું પણ જે તે સમયના અધિકારીઓ દ્વારા પાલન નથી કરવામાં આવ્યું તેવી માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ફાયર એનઓસી ન ધરાવનાર અનેક બિલ્ડિંગો દિવસે ને દિવસે સામે આવી રહી છે. રાજકોટની ઘટના બાદ જયારે એક મોટું રિસોર્ટ કે જ્યાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓ શાસનની અંદર આવતા હોય છે અને આ રિસોર્ટની અંદર રોકાણ કરતા હોય છે તે સમયે કોઈ ઘટના બને તો પછી જવાબદાર કોણ? આ ઘટના બને તે પહેલા રિસોર્ટ ધારકો ગેરકાયદેસર જે ધમધમી રહ્યા છે જંગલ વિસ્તારમાં તેની સામે કાયદાકીય પગલા ભરવામાં આવે અને આ શિવ વિલા રિસોર્ટ સામે પણ પગલા લેવામાં આવે તેવી માંગ છે તે મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટર ને પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. જોવાનું એ રહ્યું ને સૌની મીટ એના ઉપર જ છે કે શું આ રિસોર્ટ ઉપર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. જી અમાર સમગ્ર માહિતી બદલ આભાર. તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક વર્ષ પહેલા સીલ કરી દેવાના હુકુમનો ભંગ કરતું તંત્ર જુનાગઢ થી ઝડપાયું છે. જુનાગઢમાં ગેરકાયદેસર રિસોર્ટની હવે મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે. તો રિસોર્ટને લઈ મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે. વડોદરાના કોટંબી પાસે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 4 થી વધુ લોકોના મોત થયા છે. ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ વાન કેનલમાં ખાબક્યું હતું ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. 12 થી 15 લોકો બોલેરોમાં હોવાની માહિતી પણ સામે આવી રહી છે. તો ઘટના સ્થળે 108 એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અપાઈ રહી છે. તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાથી બેકાબુ થયેલ પિકઅપ વાન નો અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં 4 થી વધુ લોકોના મોત થયા છે. તો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ વાને પલટી મારી હતી ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો આ સાથે જ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે બોલેરોમાં 12 થી 15 લોકો હોવાની માહિતી પણ સામે આવી રહી છે. તો વડોદરા ખાતે અકસ્માત સર્જાયો છે જેમાં વડોદરાના કોટંબી પાસે પિકઅપ અકસ્માત સર્જાયો છે. તો મહત્વની માહિતી સામે આવી રહી છે. વડોદરાથી ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર બેકાબુ બની હતી ત્યારે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં 4 થી વધુ લોકોના મોત થયા છે. તો બેકાબુ થયેલ પિકઅપ વાન ખાબક્યું હતું કેનાલમાં તેવી માહિતી હાલ પ્રકાશમાં આવી રહી છે. હાઈવે અકસ્માતે લીધો વધુ 4 લોકોનો ભોગ. ગુજરાત હોય કે વડોદરા હોય કે દેશભરનો કોઈ અન્ય વિસ્તાર હોય, રોજ અકસ્માત થાય છે અને અકસ્માતમાં અનેક લોકો મૃત્યુ પામે છે. ત્યારે વડોદરા શહેર પાસે કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ આવ્યું છે અને ક્રિકેટ સ્ટેડિયમ પાસેથી બોલેરો પિકઅપ વાન પસાર થઈ રહી હતી. તેમાં 12 લોકો સવાર હતા અને બોલેરો પિકઅપ વાનના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા માઇનોર કેનાલમાં બોલેરો વાન ખાબકી હતી અને એમાં સવાર 4 લોકોના મૃત્યુ થયા છે. 6 લોકો ઈજાગ્રસ્ત છે. ઈજાગ્રસ્ત લોકોને સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવે છે. જ્યારે બોલેરો પિકઅપ વાન માઇનોર કેનાલમાં ખાબકી ત્યારે ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કરી અને તમામ લોકોને બહાર કાઢ્યા છે. ત્યારે આજે સવાલ એ ઊભો થાય છે કે વારંવાર હાઈવે અકસ્માત થાય છે કેમ, અને જે પ્રાથમિક માહિતી મળી રહી છે પ્રમાણે કે બોલેરો પિકઅપ વાનનો જે ચાલક હતો તેને નશો કરેલો હતો, ડ્રાઈવરે નશો કર્યો હતો તેવું
અધિકૃત નિવેદન હાલ કોઈ પોલીસ અધિકારી આપી નથી રહ્યા, પરંતુ જે રીતના બુલેરો પિકઅપ વાનમાં સવાર લોકો હતા તેમના એક વ્યક્તિએ ઓફ કેમેરા જણાવ્યું હતું કે જે ચાલક છે તેને નશો કરેલો હતો અને એટલે જ તેને સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને બોલેરો પિકઅપ વાન માયનોર કેનાલમાં ખાબકી. હાલ જરૂર પોલીસે અકસ્માતનો ગુનો નોંધી અને તપાસ આરંભી છે અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે જરૂર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. સવાલ મોટો ઊભો એ થાય છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ લોકો નશો કરીને વાહન હંકારે છે, પોતે તો મોતને ભેટે છે પણ અનેકના મોતને લેવા માટે પોતે યમરાજા બનતા હોય છે, ત્યારે નાગરિકો પણ આશા રાખી રહ્યા છે કે ગુજરાતની દારૂબંધીનો કડક અમલ ક્યારે થશે. તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. અકસ્માતમાં 4 થી વધુ લોકોના મોત થયા છે. વડોદરા ખાતે અકસ્માત સર્જાયો છે તો ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. અકસ્માતમાં 4 થી વધુ લોકોના મોત થયા છે તેવી માહિતી પણ હાલ સામે આવી રહી છે. તો બોલેરોમાં 12 થી 15 લોકો હોવાની માહિતી મળી રહી છે. આ સાથે જ વડોદરાના કોટંબી પાસે પિકઅપ વાને નડ્યો અકસ્માત. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના કોટંબી પાસે અકસ્માત સર્જાયો છે. ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ વાન બેકાબુ બની હતી અને અકસ્માત સર્જાયો હતો, ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. ઉનાળાની શરૂઆત સાથે જ પીવાના પાણીની સમસ્યાઓ વધે છે. દરેક જગ્યાએ પાણીના પોકાર કરતા લોકો જોવા મળે છે. અમદાવાદના સરસપુર અને રખિયાલના લોકો પણ પાણીની સમસ્યાથી પરેશાન છે. પ્રદૂષિત પાણી અને અપૂરતી પાણી આવતું હોવાની ફરિયાદો દર ઉનાળે સ્થાનિકો કરે છે, તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓ આ સમસ્યા દૂર નથી કરી શકતા. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદથી ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવે છે, ત્યારે હાલ પ્રદૂષિત પાણીથી સ્થાનિકો પરેશાન થયા છે. રજૂઆત કરવા છતાં પીવાનું પાણી નથી અપાતું તેવું સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. તો અમદાવાદમાં પ્રદૂષિત પાણીથી લોકો પરેશાન છે. પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો 12,000 કરોડનું બજેટ છે, તેમ છતાં પણ લોકોને પ્રાથમિક સુવિધાની જે સુવિધામાં ખાસ પીવાના પાણીની સમસ્યા થઈ રહી છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારની અંદર પીવાના જે શુદ્ધ પાણીની સમસ્યા થઈ રહી છે, તો સાથે જ જે પ્રદૂષિત પાણીની ફરિયાદો પણ દિવસે ને દિવસે વધી રહી છે. હાલ જે સરસપુર અને રખિયાલ વિસ્તારના જે લોકો છે તેમણે પ્રદૂષિત પાણીને લઈને આજે ધરણાને દેખાવો કર્યા હતા, જેની અંદર પ્રદૂષિત પીવાનું જે પાણી આવી રહ્યું છે સાથે સાથે જે ગટરનું જે પાણી મિક્સ થતું હોવાની ફરિયાદો પણ કરવામાં આવી રહી છે, તેને લઈને જે સ્થાનિક દ્વારા કોર્પોરેશન ઓફિસ ખાતે દેખાવો કરવામાં આવ્યો હતો અને સાથે જ આવેદન પત્ર પણ આપવામાં આવ્યું હતું. જે પ્રમાણે હાલ જે માહિતી મળી રહી છે કે પ્રદૂષિત પાણીની સમસ્યા આજથી નથી, છેલ્લા 2-3 વર્ષથી આ રીતની જે સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે, તેમ છતાં પણ કોર્પોરેશનના એક પણ અધિકારી છે તે પાણીની જે સમસ્યાનું નિરાકરણ લાવી રહ્યા નથી. સાથે જ તેમણે વારંવાર રજૂઆતો ત્યારબાદ ભૂતપૂર્વ જે ધારાસભ્ય છે તેમણે પણ એક જે બોરવેલ જે છે તેનું લોકાર્પણ કરવાની વાત કરી હતી. તે કામ પણ ક્યાંક ટલ્લે ચડી ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આજે સમગ્ર વિસ્તાર જે છે તે ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો વસે છે અને આજે વિસ્તારના જે લોકો છે તેને પીવાના પાણીને લઈને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી, તેને લઈને આ તમામ જે સ્થાનિક લોકો છે તેના દ્વારા જે દેખાવો કરવામાં આવ્યા હતા અને સાથે આગામી દિવસોમાં ઉગ્ર ધરણાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. એટલે કે જે પ્રમાણે ઉનાળાના પીવાના પાણી જે મુખ્ય જે વસ્તુ જરૂરિયાત છે ખાસ કરીને લોકોની, ત્યારે જ આ પાણીની સમસ્યા થઈ રહી છે જેના લીધે પાણીજન્ય રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. જી તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં દર ઉનાળે અપૂરતું પાણી હોવાની ફરિયાદ સામે આવી રહી છે. સુરતના લીંબાત પોલીસે લાલ આંખ કરી છે. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક જોવા મળતો હતો. અસામાજિક તત્વો સામે પોલીસ કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે આતંક મચાવનારને ઝડપીને જાહેરમાં લાવી માફી મંગાવી હતી. પોલીસની કામગીરીથી સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
તો આ મુદ્દે જ આપણી સાથે દિવ્યેશ પરમાર લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી દિવ્યેશ, શું છે વધુ વિગત? જી બિલકુલ, સુરત શહેરની વાત કરીએ તો સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તે પ્રકારની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. ખાસ કરીને સુરત સિટીમાં હત્યાની વાત કરવામાં તો છેલ્લા થોડા સમયમાં જ અનેક હત્યાઓ જે છે તેને અંજામ આપવામાં આવ્યું છે અને ગુનેગારો જે છે તે પણ ક્યાંક ને ક્યાંક પોતાના હાથે ઝડપાઈ ચૂક્યા છે. સુરત શહેરની વાત કરીએ તો સુરતમાં જે પ્રકારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તે પ્રકારે જે વિડીયો છે તે સામે આવતા ખાસ કરીને અસામાજિક તત્વો છે તેમનો આતંક સુરત શહેરમાં યથાવત હોય તે પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. અનેક વિસ્તારોમાં અસામાજિક તત્વો દ્વારા આતંક ફેલાવવામાં આવે છે, ત્યારબાદ વિડીયો પણ વાયરલ કરવામાં આવે છે અને પોતાની ધોપ જમાવવા માટે થઈ અને આ વિસ્તારમાં આતંક મચાવવામાં આવતો હોય છે. ત્યારે સુરતના લીંબાદ વિસ્તારમાં પણ આ પ્રકારે અસામાજિક તત્વો છે તે ખુલ્લેઆમ આતંક મચાવતા હતા, તેનું પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે અને સુરત પોલીસે લાલ આંખ કરી છે અને લીંબાયત વિસ્તારમાં આ આરોપીઓ જે છે આતંક મચાવતા હતા તે આરોપીઓની જાહેરમાં પકડી અને જાહેરમાં લોકો પાસે માફી મંગાવવામાં આવી હતી. મહત્વનું કહી શકાય કે આ પ્રકારના આરોપીઓની જાહેરમાં માફી મંગાવી તેમનો આતંક છે તે સંપૂર્ણપણે પૂરો કરી નાખવા માટે થઈને પોલીસની આ કામગીરી રહેતી હોય છે. આ વ્યક્તિઓ જે છે અસામાયિક તત્વો છે તે પોતાની ધોફ જમાવવા માટે થઈને લુખાગીરી અથવા તો ગુંડાગીરી કરતા હોય છે. અનેક દુકાનોમાં પણ આ પ્રકારે અસામાયિક તત્વો દ્વારા તોફાન મચાવવામાં આવે છે. દરરોજના વ્યવસાય કરતા લોકો છે, વેપારીઓ છે, તે આ મામલે ખુલીને સામે નથી આવતા કારણ કે તેમને દરરોજ ધંધો કરવો હોય છે. પરંતુ આતંક જ્યારે વધે છે ત્યારે લોકો જ ત્રાસી જાય છે અને તેના જ કારણે આ પ્રકારે અસામાયિક તત્વો છે તે ફૂલે ફાલી રહ્યા છે. કારણ કે જે પ્રકારે વેપારીઓ છે તેમને ધંધો કરવો હોય છે એટલે કોઈ પણ પ્રકારે કોઈ બોલતા નથી, પરંતુ આવા અસામાયિક તત્વોને જે લોકો છાવરી રહ્યા છે તે લોકોને પોલીસ દ્વારા સબક શીખવાડવામાં આવ્યું છે. પોલીસ જે છે તેમણે લીંબાયત વિસ્તારમાંથી અસામાયિક તત્વોની ધરપકડ કરી હતી અને તેમને સડા ચોક સડા જાહેરમાં જ રોડ રસ્તા વચ્ચે કઢાવી અને માફી મંગાવી હતી. આ તમામ વિસ્તારમાં તેમણે આ બંને ઈસમો જે છે તે બંને ઈસમોને ફેરવ્યા હતા અને તમામ લોકો પાસે આ બંને ઈસમોને માફી મંગાવી હતી. આ વિસ્તારમાં ખૂબ જ લુખાગીરી કરતા આ બંને ઈસમો જે છે તેમને માફી મંગાવીને તેમનો આતંક પૂરો કરવા માટે થઈને પોલીસ જે છે તેમણે કામગીરી કરી હતી. સુરત પોલીસ વખત વખત આ પ્રકારની કામગીરી કરતી થઈ છે અને તેના જ કારણે જે સ્લમ વિસ્તારો છે કે જે વિસ્તારોમાં અસામાજિક તત્વો જે છે તેમનો આતંક વધી રહ્યો છે, ત્યાં અસામાજિક આતંકનો જે આતંકો છે તે સંપૂર્ણપણે નેસ્તો નાબૂદ અને પૂરો કરવા માટે થઈને આ પ્રકારની પોલીસની કામગીરી રહેતી હોય છે. ત્યારે સુરતના લીંબાયત વિસ્તારમાં પણ પોલીસની આ પ્રકારની કામગીરીને લોકોએ પણ બિરદાવી છે. ખાસ કરીને આવા સામાજિક તત્વો જે છે તે ધંધો રોજગાર કરતા વેપારીઓ છે તેમને હેરાન પરેશાન કરતા હોય છે અને આ કનગડત કરતા જે આ અસામાજિક તત્વો છે તેની સામે પોલીસ જે છે તેને લાલાક કરી છે અને આ પ્રકારે શહેરભરમાં આ પ્રકારની મુહિમ પણ ચલાવવામાં આવેલી છે કે જે બેફામ રૂમિયોગીરી કરતા જે અસામાજિક તત્વો છે તેમની પણ પોલીસ દ્વારા ધરપકડ કરી અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. જી જી દિવ્યેશ, માહિતી બદલ આભાર. તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતથી આતંક મચાવનારને જાહેરમાં લાવી માફી મંગાવી છે. વડોદરામાં 7-12 વર્ષની વયના બાળકો સમયયોગ શિબિરમાં સર્વાંગી વિકાસ માટે મૂળભૂત યોગ અને ભારતીય સંસ્કૃતિ મૂલ્યો શીખી રહ્યા છે. આ સમર યોગ શિબિરનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે. તો વડોદરામાં 1200થી વધુ બાળકોએ યોગના પ્રશિક્ષકો પાસેથી તાલીમ મેળવી છે. યોગ શિબિરમાં બાળકોને વિવિધ યોગાસનોની તાલીમ આપવામાં આવી હતી, જે બાળકોના સર્વાંગી વિકાસમાં મદદરૂપ બનશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જ્યારે 200થી વધારે સ્થળો ઉપર આપણે યોગ અને સંસ્કાર સમર કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, તો યોગની સાથે સાથે અમે એમને સંસ્કારોનું પણ સિંચન આપ્યું છે. ગીતાના શ્લોકો તો શીખવાડ્યા જ છે, મંત્રોચ્ચાર પણ શીખવાડ્યું છે, પરંતુ CPR શું છે અને કેવી રીતે, કારણ કે આજકાલ હાર્ટઅટેકના દર્દીઓ જે છે તે બહુ હાર્ટઅટેક બહુ જ વધારે કોમન થઈ ગયું છે, તો આપણે ઘરના નાના નાના બચ્ચાઓ પણ જો ઘરમાં એવી પરિસ્થિતિ આવી જાય તો શું કરી શકે છે, તો અમે CPR ને તાલીમ એમને આપી છે. શહેરના 8 અને જિલ્લાના 4 ટોટલ 12 કેન્દ્રો ખાતે 1200થી વધુ બાળકોએ આ 10 દિવસના કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આનાથી તેમની માનસિક શારીરિક અને આધ્યાત્મિક ઉન્નતિ થાય
અને સંસ્કૃતિનું સિંચન કરવામાં આવે એ રીતે ભગવદ્ ગીતાના શ્લોકો સાથે યોગ અને પ્રાણાયામ શીખવાડવામાં આવ્યા છે, જેનાથી એ લોકોને શૈક્ષણિક જીવનને આગળ કારકિર્દીમાં ખૂબ જ મહત્વનું ઉપયોગી થઈ શકે એવી વસ્તુ આજે ગુજરાત રાજ્ય સરકાર તરફથી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ શીખવાડવામાં આવી છે. તો હાલ સમાચારોમાં માત્ર આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.